नमस्कार एंड वेरी गुड मॉर्निंग टू ऑल ऑफ यू। आई होप माय डियर फ्रेंड्स यू ऑल आर फाइन। सब्जेक्ट अकाउंट्स चैप्टर नंबर 6 रिटायरमेंट ऑफ अ पार्टनर, रिटायरमेंट एंड डेथ ऑफ अ पार्टनर। इट इज अवर लेक्चर नंबर 2। In previous lecture, we have discussing about illustration number 14, simple sum of retirement. Okay, my dear friends. Illustration number 13 karelu, simple sum of retirement, page number 227 upar. See, jode jode difference between admission and retirement. Joelu, basic de chhe karavi, and direct de chhe agar jauchu. Basic na andar mainly, four accounts are prepared at the time of retirement of a partner. First, revolution, it's called profit and loss adjustment account. Then second one is partner's capital account. Then third, cash and bank account. And last account is balance sheet. Okay, see, account draw kariye. Then we will start page number, illustration 14, page number 232. Okay, illustration number 14. Page number 232. Okay, first we will prepare accounts. Okay, tables. Particular amount. Revolution account. Then partner's capital. Particular amount. Then amount. Okay. Then cash and bank account. Okay. Cash and bank account, and last balance sheet. See, एकदम easy छे, खाली just थोड़ो difference छे admission मा ने retirement मा. Okay, एक clear थी जाले problem ना थाय. Then balance sheet. Then balance sheet. Okay. चलो नामकरण करिए. Revolution account, debit, credit, particulars amount. Debit, credit, particulars, rupees. Particulars, rupees. Partners, capital account. Then cash and bank account. Debit, credit, particulars, amount. Particulars, amount. Balance sheet, liabilities, amount, assets, amount. Okay. Illustration 14, page number 232. Calculation. Okay. And open the part ma bhi jaise open the portion ma bhi calculation. Okay. First we will read full sum. Apne jaise aapko sum read karsu. Ajay Alpine ama yara partner of the firm sharing profit and loss in the ratio of 50%, 30% and 20% respectively. Ajay Alpine Amar. Three partners. Ajay
alpha and Amay. Okay, Ajay, Alpa and Amay. Okay, 50%, 30%, 30%. 30% का चेंज होगा, 50%, 30% and 20% है. 20%. Okay, it means old share is equal to 5:3:2. Okay, because of 50%, 30% and 20%. 100 ના જે છે એ લોકો પાર્ટ કરે તો 50, 30, 10, 20 એટલે 5, 3 અને 2 0, 0 બધામાંથી કટ કરો તો 5, 3 અને 2 આપણા પાસે બચે. ફરી વાર, અજય, અલ્પા એન્ડ અમય આર ધ પાર્ટનર ઓફ ધ ફર્મ શેરિંગ પ્રોફિટ એન્ડ લોસ ઇન ધ રેશિયો 50%, 30% 20% રિસ્પેક્ટિવલી. ધ બેલેન્સ શીટ ઓફ ધેર ફર્મ એઝ ઓન 31st 2016 was as under balance sheet liability amount, assets amount, capital, Ajay, Alpa and Amay. Okay, capital kya hote partners capital ma shu thase partners capital ma credit. Okay, ana upar ki ek baat tumne lokone yaad karav, partners capital ma kai kai vastu aavse, capital then old goodwill, then new goodwill, then reserve and surplus, and difference of revaluation account. Difference of revaluation account. બે બે ત્રણ ચાર અને પાંચ પોઈન્ટ જે આપણે કન્સિડર કરવાના છે કેપિટલમાં. ઓકે સર, તો રિવેલ્યુશન અકાઉન્ટમાં શું આવે? ઓલ એક્સપેન્સીસ એન્ડ લોસીસ આર ડેબિટ, ઓલ ઇન્કમ એન્ડ ગેઇન આર ક્રેડિટ. ઓકે સર, એક પોઈન્ટ જે છે અમને લોકોને યાદ કરવાનો છે એ તો ગુડવિલ. સર પ્લીઝ એક રિમાઇન્ડર કરાવો, એટ ધ time of admission new partner aave shu laave? Goodwill. Kon lai jaye? Old partner. Which ratio? Sacrification. Sacrifice is equal to old minus new. Then at the time of retirement or death, જે પાર્ટનર જાય છે એની કે રિટાયર પાર્ટનર જાય, ઓકે, તે ગુડવિલ લેતો જાય. શું લેતો જાય? ગુડવિલ કોણ પે કરે? રિમેનિંગ પાર્ટનર પે કરે. વિચ રેશિયો? ગેઇન. બીકોઝ ઓફ જે ઓલ્ડ પાર્ટનર જાય છે એનો જે શેર છે એ કોણ ગેઇન કરે? જે રિમેનિંગ પાર્ટનર હોય. કોણ? રિમેનિંગ પાર્ટનર. એને જ મળવાનો છે. બટ ઓબ્વિયસ છે. ફોર એક્ઝામ્પલ, અજય, અલ્પા અને અમય જે છે એમાંથી અજય રિટાયર થાય છે તો અજય નો શેર જે છે કોણ ડિસ્ટ્રીબ્યુટ કરશે? અલ્પા અને અમય. યા પૂરેપૂરો અમયને મળે યા પૂરેપૂરો અલ્પાને મળે, એઝ પર કન્ડિશન. બટ જે છે અત્યારે આવી આવી કન્ડિશન હોય તો નોર્મલી જે છે આ આપણે આટલું વિચારતા હોઈએ. ધેન ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ સ્ટાર કરો. બીકોઝ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ ઇઝ અવર રિઝર્વ. વર્કમેન કંપની રિઝર્વ, ઇટ ઇઝ ઓલ્સો અવર રિઝર્વ. Then creditor, provident fund, goodwill, old goodwill, star please, other fixed assets, investment, debtors minus credit reserve, stock, cash and profit and loss, please star karo profit and loss ne, because of profit and loss is our reserve. Okay, Ajay retire on 1/4/2017 on the following terms. First, the claim of workmen compensation is accepted at 20,000. The market value of investment is 45,000.
Then bad debt on debtors is 2000 is to be written off and the provision for doubtful debt is to keep at 5%. Then fixed assets to be appreciated by 20%. The book value of stock is overvalued by 600 comparing to its cost. The cost of stock is to be reduced. Okay. Then the value of goodwill of the firm is 1 lakh. Ajay is to be paid 10,000 in cash. The new profit and loss sharing ratio of Alpine is 1:4. Okay, new ratio is 1:4. New ratio of Alpa and Amoy 1:4. Okay, yes, Alpa and Amoy 1:4. Okay, chalo. Prepare revaluation account, capital account of partners and the balance sheet after the retirement of Ajay. Okay, our balance sheet check out after retirement of Ajay. Okay, retirement thi hai pachi je che in balance sheet che balance sheet as on 1/4/2017 after retirement. Retirement thi hai pachi balance sheet che. See my difference, khali just apna ho question read kilo apne je che tumhe joi lo question, then we will start. आपू छो अकाउंट ड्रॉ करो. बे मिनिट आपू छो अकाउंट ड्रॉ करो. सी चार चार अकाउंट प्रिपेर करवाना छे. एडमिशन रिटायरमेंट माय डियर फ्रेंड्स एकदम इजी टॉपिक छे, बट थोड़ा कॉन्सेंट्रेशन करो तो नहीं तो एडमिशन रिटायरमेंट जो टफ टॉपिक कोई नहीं. ओके, होमवर्क टाइम टू टाइम सबमिट कराना मुझे. थोड़ी स्पीड रखो ड्रॉ करवामां. स्केल पेंसिल नो यूज करवो. पेन थी कोई भी स्टूडेंट्स अकाउंट ड्रॉ नहीं करे. खाली जस्ट माय डियर फ्रेंड्स एडमिशन और रिटायरमेंट का डिफरेंस क्लियर थी जाए तो भी जैसे एकदम सारी रीते जैसे तुम कवर कर सको. एट्टी परसेंट सम कॉमन जे खाली गुडविल અને કેપિટલ એડજસ્ટમેન્ટમાં માઇનોર ચેન્જીસ છે. આઈ હોપ કે બધા સ્ટુડન્ટ્સને અકાઉન્ટ પ્રિપેર થઈ ગયા હશે. ઓકે, જે જરૂરી પોઈન્ટ લાગે એક જસ્ટ નોટ ડાઉન કરી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો. કઈ કઈ ઇફેક્ટ્સ જે છે પાર્ટનર્સ કેપિટલમાં આવે એ મેં તમને આપેલી છે અહીંયા. ઓકે, ચાલો હવે જે છે હવે આપણે શું કરીએ,
ठीक है सिंपल। हवे आपणे आपणो सम स्टार्ट करीए। ओके जो एकदम इजी छे, विद इन अ 20 टू 25 मिनिट्स में सम कंप्लीट થઈ જશે। ओके જે એક્સ્ટ્રા ડિટેલ છે એ બધી રફ કરી નાખું છું, જ્યારે જ્યારે યુઝ હશે ત્યારે આપણે એનો લેશું અને ત્યાં રાઇટ ડાઉન કરશું। કે ચલો ઇલસ્ટ્રેશન 14 પેજ નંબર 232 ફરી એકવાર ઇલસ્ટ્રેશન 14 પેજ નંબર 232। ચલો અજય અલ્પાયન અમય ત્રણ પાર્ટનર છે। અજય રિટાયર ઓન 1/4/2017 એઝ એન ફોલોઈંગ ટર્મ્સ। ફર્સ્ટ ધ ક્લેમ ઓફ વર્કમેન કંપની કમ્પેન્સેશન ઇઝ એક્સેપ્ટેડ એટ ₹20,000। સી ટોટલ વર્કમેન કમ્પેન્સેશન રિઝર્વ ઇઝ 30,000। 30,000 માંથી 20,000 આપણી લાયબિલિટી થી વર્કમેન કમ્પેનિંગ રિઝર્વ 20,000, કારણ કે આપણે વર્કરને 20,000 દેવાની છે। ઓકે તો જો જે વસ્તુ આપણે પાસે 30,000 ની છે એમાંથી 20,000 તો જો આપણે આપવાના ઉભા જ છે તો રિમેનિંગ અમાઉન્ટ ઇઝ 10,000। સી તો 10,000 ત્રણે પાર્ટનર માં ડિસ્ટ્રીબ્યુટ થાય 5:3:2। નાઉ 10,000 ઇન્ટુ 5 ડિવાઇડેડ બાય 10, 10,000 ઇન્ટુ 3 ડિવાઇડેડ બાય 10, 10,000 into 2 divided by 10, 5,000, 3,000 and 2,000। ओके जोड़े जैसे पार्टनर्स में डिस्ट्रीब्यूटेड करवानी। ओके द फर्स्ट पार्टनर्स कैपिटल में शू आवे देखिए कि पार्टनर्स नो बैलेंस बाय बैलेंस ब्रॉट डाउन टोटल बैलेंस 60 50 80 60 50 80। અજય અલ્પા અમય 60 50 80। ધેન આ જે 10,000 રૂપિયા આપણે ડિસ્ટ્રીબ્યુટ કર્યા બાય વર્કમેન કંપની ફંડ 5,000 ધેન 3,000 ધેન 2,000। ઓકે એટલે એક ઇફેક્ટ પૂરી। Then the market value of investment is 45,000. Now investment in the balance sheet ₹60,000. See investment is our assets. Investment 60. Market value is 45. 15,000 less they are depreciated. 15,000 is our loss. It means revaluation account debit. But revaluation account debit karo. ત્યારે એક વાતનું આપણે જે છે ધ્યાન રાખશું, શું ધ્યાન રાખશું તો કે આપણા પાસે ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ છે, તો કે યસ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ ની વેલ્યુ છે 20,000। ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ 20,000। ઓકે એમાંથી લોસ તો 15 નો થયો છે ભાઈ, લોસ એમાંથી આપણે કવર કરીએ। તો જે 5,000 છે એ આપણે પાર્ટનર્સ વચ્ચે ડિવાઈડ કરવાના, 3 પાર્ટનર્સ રેશિયો 5:3:2। નાઉ 5,000 into 5 divided by 10, 5,000 into 3 divided by 10, and 5,000 into 2 divided by 10, 5,000 into 5, 2,500, then 5,000 into 3 divided by 10, it means 1,500, and 1,000, okay, kaya end upar chhe, so kasi, left hand side upar chhe, yaha to right hand side upar, by investment fluctuation fund account, by ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ એકાઉન્ટ 2,500, 1,500 એન્ડ 1,000। ઓકે માય ડિયર ફ્રેન્ડ્સ, સિમ્પલી તમને લોકોને એક્સપ્લેન કરું કે આ ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ જે છે એ એટલા માટે જ આપણે રાખ્યું હોય કે આપણે જે છે કોઈ બી ઇન્વેસ્ટમેન્ટમાં લોસ થાય તો એમાંથી કવર કરી શકીએ, એમાંથી કવર કરી શકીએ। ઓકે તો ટોટલ લોસ 15,000 નો છે, આપણા પાસે 20,000 રિઝર્વ છે, 20 - 15 આન્સર ઇઝ 5,000। ધેન આપણે જે છે 5,000 ને ડિસ્ટ્રીબ્યુટ કરવાના ઇન ઓલ્ડ પ્રોપોર્શન। ઓકે ધેન બેડ ડેટ ઓન ડેટર્સ ઇઝ 2,000 ઇઝ ટુ બી રિટર્ન ઓફ,
the position of doubtful bet is to be kept at 5%. Now, bet debt on debtors is 2000. See, total bet debt reserve is 6000 in our balance sheet. But, apne jese phari var calculate kariye, debtors, total debtors is 70,000. Then bet debt is 2000. Total debtors is 70,000. Then bet debt is 2000. 70 minus 2, answer is 68,000. Now, to be written off, and the provision for doubtful debt is to be kept at 5%, and 5% BDR, 68,000 into 5%, 68,000 into 5%, 6800 divided by 2, 3400. Okay, it means 3400 less karwana. 68,000 minus 3400, our answer is 64,600. Now, total loss is as a bad debt 2000, then as a bad debt reserve 3400, total loss is 5400. In our old balance sheet, total loss is 6000. Bevni comparison kariye, okay. तो जे न्यू लॉस छे એ કેવો છે ઓછો છે ઓલરેડી આપણે 6000 રૂપિયા રાખેલા છે બટ આપણે અત્યારે આયો કેટલો લોસ છે કે 5400 ઇટ મીન્સ આપણે એક્સ્ટ્રા ઇન્કમ કેટલી થઈ 600 બીકોઝ ઓફ આપણા મને ટોટલ લોસ હતો 6000 બટ એક્ચ્યુઅલ લોસ જે છે એ કેટલો થાય છે 5400 એક્ચ્યુઅલ લોસ 5400 ઇટ મીન્સ 6000 જે છે આપણો બેનિફિટ છે સી સિમ્પલ બેનિફિટ જે છે શું થાય ક્રેડિટ થાય બાય bad debt reserve account 600 rupees okay 600 simple then fixed assets to be appreciated by 20% directly kahe diju chhe ke fixed assets 1 lakh rupees okay appreciated increase kya simple fixed assets 1 lakh then 20% 20,000 120,000 is our profit. It means revaluation account credit by fixed assets. Then the book value of stock is overvalued at 600 compared to its cost. See. બુક વેલ્યુ જે છે એ ઓવરવેલ્યુએટેડ ઓવરવેલ્યુએટેડ એટલે વધારે ગણાના છે એક્ચ્યુઅલ સ્ટોકની વેલ્યુ એટલી બધી છે નહીં ઓકે તો આપણે જે છે એ શું કરવાનું કે આપણા પાસે સ્ટોક છે 20,000 ઓકે તો ઓવરવેલ્યુએટેડ એટલે વધારે ગણાના છે એક્ચ્યુઅલ વધારે ગણવાના નથી ઓકે સ્ટોક છે 20,000 કેટલા વધારે ગણાના 600 તો લેસ કરી નાખો 19,400 સી આ 600 જે વધારે ગણ્યા હતા એક્ચ્યુઅલ વધારે ગણવાના નથી તો આપણો લોસ છે બા ટુ stock account 600 then the value of goodwill of the firm is 1 lakh josu ajay is to be paid 10,000 in case josu the new profit and loss ratio is alpha and amay is 1:4 okay old ratio ajay alpha amay 5:3:2 old ratio new ratio 1:4 okay now close the account evaluation account 20,600 less thi gaya 3 partner ajay alpha and amay ratio is 5:3:2 3 partner ajay Alpha and Amay 5:3:2 now 20,000 into 5 divided by 10 answer is 10,000 20,000 into 3 divided by 10 answer is 6,000 and answer is 4,000 answer is 4,000 see by revaluation account 10,000 6,000 and 4,000 then
वर्कमैन कंपनी रिजर्व इज डन, प्रोविडेंट फंड जैसे है बिजनेस ने लायबिलिटी के डिवाइड ना थाए, देन गुडविल, गुडविल 50,000 छे, ओल्ड रेशियो में डिस्ट्रीब्यूट करिए 5:3:2, અહીંયા આવશે ગુડવિલ ટોટલ અમાઉન્ટ ઇઝ 50,000, 5:3:2 માં ડિસ્ટ્રીબ્યુટ કરો 25,000, 15,000 એન્ડ 10,000, ઓકે 25, 15 એન્ડ 10, ધેન પ્રોફિટ એન્ડ લોસ 30,000, ઓકે ઈબી જેસે રાઇટ હેન્ડ સાઈડ, અહીંયા તો લેફ્ટ હેન્ડ સાઈડ પ્રોફિટ and loss account 30,000 into 3 divided by 5 into divided by 10, 30,000 into 3 divided by 10, 30,000 into 2 divided by 10. Answer is, karo to kafari var, yes, 15,000, 9,006. Okay. ચલો હવે જે ટોપિક જે છે એ ગુડવિલ ના ટોપિક છે, આટલું જોઈ લો ધેન વી વિલ સ્ટાર્ટ ગુડવિલ. ઓકે એકદમ ઇઝી છે માય ડિયર ફ્રેન્ડ્સ, ખાલી જસ્ટ થોડું કોન્સન્ટ્રેશન કરશો એટલે ક્લિયર થઈ જશે, બટ થોડું કોન્સન્ટ્રેશન કરવું પડશે. ઓકે ઓકે ચલો now calculate goodwill. The value of goodwill of the firm is 1 lakh. Okay, goodwill ની value જે છે 1 lakh rupees થઈ છે. કોણ જાય છે? અજય. અજય નો share 5, total share 10, total 50,000 goodwill છે. એટલે અજય કેટલી goodwill લઈ જશે? 50,000. અજય ને કોણ આપશે? કે અલ્પા અને અમય કયા રેશિયોમાં? ગેઇનિંગ રેશિયો. ફર્સ્ટ વિલ ફાઇન્ડ ગેઇનિંગ રેશિયો ઓફ અલ્પા એન્ડ અમય. ઓકે આ રફ કરી નાખું છું, એકદમ ઇઝી છે, ખાલી જસ્ટ થોડું કોન્સન્ટ્રેશન કરશો એટલે ક્લિયર થઈ જશે. આમાં કોઈ બહુ મોટી વસ્તુ છે, થોડું તમારે કોન્સન્ટ્રેશન કરવાનું છે. ઓકે નાવ અલ્પા એન્ડ અમય ગેઇનિંગ રેશિયો ફોર્મ્યુલા, ગેઇન ઇઝ ઇક્વલ ટુ न्यू माइनस ओल्ड. नाउ अल्पास गेनिंग रेशियो, न्यू रेशियो 1/5, ओल्ड रेशियो 3/10, 10 वन जा 10 क्रॉस मल्टीप्लिकेशन 5 इज 15, 5 10 जा 50, माइनस 5 अपॉन 50. अरे बाप रे, हां तो सूच आ तो गेन में माइनस है, गेन में माइनस आवे तो सैक्रिफाइस થાય. શું થાય? સેક્રિફાઈસ. એટલે ઉલટાનું અલ્પાએ તો કઈ ગેઇન જ નથી કર્યું, તો અલ્પા જે છે એ અજય ને કઈ નહીં આપે, કારણ કે અલ્પા એમ કે છે કે મેં ગેઇન કર્યું નથી. કન્ડિશન શું છે? જે પાર્ટનર ગેઇન કરી પાર્ટનરે આપવાનું. તો આમાં સિમ્પલ છે, અજય જાય છે, અલ્પાએ તો ગેઇન નથી કર્યું, ગેઇન કરશે કોણ? અમય. સી કેલ્ક્યુલેટ કરીએ, અમય ગેઇનિંગ રેશિયો 1/4/5, 2/10, 4 10 40, 10 50, 30/50. સિમ્પલ છે, એટલે અજયને 50, પેલા અજય આપણે બતાવ્યું, અજયને 50,000 આપશે કોણ? એટલે અમય આપશે, અલ્પાને એમાં કોઈ લેવા દેવા નથી. એટલે અજયને 50,000 મળ્યા કોણે? આપ્યા બાય અમય સકામ. એટલે અજયમાં ક્રેડિટ છે તો અમયમાંથી શું થાય? અમયમાંથી અજય, અલ્પા, અમય. અજયમાંથી, અજયમાં ક્રેડિટ છે તો અમયમાંથી ડેબિટ થાય 50,000. કોને આપ્યા? એટલે 2 અજય, 2 અજય પણ 50,000 આપી દીધા. આપવા જ પડે ને, સીધી વસ્તુ છે. હવે એક વસ્તુ વિચાર, ચાલ આની ગુડવિલ પછી ગઈ જાય છે, લોટો ક્યાં ઉભો થયો વિચારો? તમે
એટલે સર સિમ્પલ લોચો અહીંયા ઉભો થયો, અલ્પાનો હું વાત, અલ્પાએ તો સેક્રિફાઈસ કર્યો. અલ્પા હવે અજયને કહેશે, માફ કરજો, અલ્પા હવે અમયને કહેશે કે તું મને ગુડવિલ દે, બિકોઝ ઓફ મારે એક્ચ્યુઅલ કરવો તો ગી પણ થયો નહીં, મેં શું કર્યું સેક્રિફાઈસ, મેં શું કર્યું સેક્રિફાઈસ, તો મને તારે જેથી ગુડવિલ આપવી પડે. જો હું તમને સિમ્પલ સમજાવું છું, રૂલ એવો છે કે જે પાર્ટનર જાય, કન્ફ્યુઝન ક્રિએટ ના કરતા પ્લીઝ, જે પાર્ટનર જાય એ ગુડવિલ લેતો જાય. કોણ જાય છે? અજય. એટલે અજય ગુડવિલ લેતો જાય છે. ઓકે, એનો પ્રપોઝલ હતો 50,000. કન્ડિશન એ છે કે અલ્પા અને અમય આપશે, પણ એના ગેઇનિંગ રેશિયોમાં. હવે અલ્પા અહીંયા ગેઇન કરતી જ નથી, તો અલ્પાને આપવાના થતા નથી, તો બધે બધા 50-50 આપશે. કોણ? કે અમય. કોને આપશે? અજય. એટલે એ ટ્રાન્ઝેક્શન થઈ ગયું. હવે અલ્પા રોવા મળ્યું, અલ્પા કે મને જશે એમાઉન્ટ જોશે, કારણ કે હું અહીંયા મારે ગેઇન કરવાનું હતું, એકચ્યુઅલ મેં કર્યો સેક્રિફાઈસ. એટલે અમે કીધું ઓકે, તે કેટલો સેક્રિફાઈસ કર્યો? કે 5/50, ટોટલ વેલ્યુ ઓફ ગુડવિલ ઇઝ 1 લાખ ઇન્ટુ 5/50, 5 કટ, 0 કટ, 10,000. ચાલ ભાઈ હું તને બી 10,000 આપી દઉં છું, એટલે વાર્તા થઈ જાય પૂરી. ઓકે, એટલે અમયે જોડે અલ્પાને બી આપ્યા 10,000, અને અલ્પાના અકાઉન્ટમાં ક્રેડિટ થયા, અમયના અકાઉન્ટમાં 10,000 ડેબિટ થાય. શું લેવા? ટિકિટ કોના હિસાબે? ટુ અલ્પા. ફરી વાર સમજો, કન્ડિશન એવી છે, ફરી વાર ધીરે ધીરે બોલું છું, કન્ડિશન એવી છે કે જે પાર્ટનર જાય છે એ અમાઉન્ટ લેતો જાય છે, એ અમાઉન્ટ લેતો જાય છે. કોણ આપે છે? તો કે સિમ્પલ રિમેનિંગ પાર્ટનર. રિમેનિંગ પાર્ટનર, રિમેનિંગ પાર્ટનર કોણ છે? અલ્પા અને અમે. કયા રેશિયોમાં ગેઇનિંગ રેશિયો? આપણે ગેઇનિંગ રેશિયો ફાઇન્ડ કર્યો ત્યારે ખબર પડી અલ્પા ગેઇન કરતી, બધો ગેઇન અમય કરે છે, એટલે અમે પૈસા આપવા પડશે. કોને આપવા પડશે? અજય. અને આપણે 50-50 કરાવી દીધું, અહીંયા ક્રેડિટ કરાવી, ડેબિટ કરાવી. હવે અલ્પા રોવા મળી કે મારે તો કરવો તો ગેઇન, મને શું શું સેક્રિફાઈસ. એટલે અજય અમે કીધું ઓકે, અજય તો હોય તો રોલમાંથી, અમે કીધું ઓકે, તને કેટલું સેક્રિફાઈસ થયું? કે 5/50, ટોટલ ગુડવિલ ઇઝ 1 લાખ, 1 લાખ ઇન્ટુ 5/50, તને બી હું કેટલા આપી દઉં છું? તારા રેમ્યુનેશનના 10,000 આપી દઉં છું, એટલે વાત થઈ જાય પૂરી. એટલે અલ્પાને બી 10,000 મળ્યા, અમે આપ્યા, અમેના અકાઉન્ટમાંથી ડેબિટ થયા, અલ્પા આવી શકે. ઓકે, સિમ્પલ આ જ હતી. ઓકે, હવે ઠીક છે, આપણે જે પાર્ટનર જાય છે પહેલાનું અકાઉન્ટ ક્લોઝ કરીએ. નાઉ કોનું અકાઉન્ટ ક્લોઝ થશે? અજય. ₹50 + 10, 60, 60 + 60, 120, 120 + 7,500, 127,500. તો હવે એને ફોર્મ પાસેથી લેવાના 77,500. તો આ 77,500 આપણે રાખી દઈએ ટુ લોન. કોની લોન? કે અજયઝ લોન. અજયની લોન રાખી દઈએ 77,500. ઓકે, અજયની લોન છે 77,500, બીકોઝ ઓફ 10,000 આપણે એને પે કર્યા. આપણને ક્લિયર કટ કીધું છે કેટલી અમાઉન્ટ પે કરો, સો આપણે એને પે કરવાના. કીધું તો પે કરવાના, ના કીધું તો પે કરવાની જરૂર નથી. ઓકે, તો બધી બધી લોન આવી જશે. એટલે સિમ્પલ, આ જે લોન છે એ આપણી લાયબિલિટી છે. એટલે અજય ઇઝ લોન. ઓકે, 77,500, 10,000 રૂપીસ તો આપણે એને કેશ પે કરીએ છીએ. ઓકે, એટલે કેશ અકાઉન્ટમાં લઈ લેશું, બાકી એની એન્ટ્રી ક્લોઝ થઈ ગઈ. ધેન હવે અલ્પા અને અમયનો ટોટલ કરવાનો. આનો ટોટલ થાય 70,500, ને આનો ટોટલ આપણે કરો એટલે 87,000. અહીંયા આવી ગયા 70,500, 87,000, 70,500 માંથી લેસ કરી નાખો 15,000 ને 9,000, એટલે 46,500, અને આમાંથી લેસ કરો તો 11,000, અને 46,500 ને અહીંયા 11,000. આ જે મળી ને બેલેન્સ મળી એ તમારે અહીંયા લખી નાખવાનું,
capital alpha omega 16,000. Now we will find cash in capital account. Cash. Yes, cash. Ajay, 10,000. Here debit, here the credit. By Ajay's account, 10,000. Now totaling 16,000. 16,000 minus 10,000. Answer is 6,000. By balance carry forward. Total cash balance is 6,000. ઓકે ધેન હવે જે છે બેલેન્સ શીટમાં જે જે ટોપિક નથી આવ્યા એ ટોપિક લેવાના કેપિટલ ડન વર્કમેન સોરી ઇન્વેસ્ટમેન્ટ કોમ્પેન્સેશન ફંડ ડન વર્કમેન ડન ક્રેડિટર 40 એન્ડ પ્રોવિડન્ટ ફંડ 60 ક્રેડિટર્સ 40 એન્ડ પ્રોવિડન્ટ ફંડ 60 ધેન ગુડવિલ ડન અધર ફિક્સ એસેટ્સ ડન ઇન્વેસ્ટમેન્ટ ડન ડેટર્સ ડન સ્ટોક ડન કેશ ડન પ્રોફિટ એન્ડ લોસ ઓલસો ડન Now totaling 265,000 જસ્ટ ઓનલી ગુડવિલમાં થશે બીજા કોઈ બી ટોપિકમાં કન્ફ્યુઝન ક્રિએટ નહીં થાય જોઈ લો એક પ્લસ પોઈન્ટ એવો છે કે ઇલસ્ટ્રેશન 27 થી અમારાથી પૂછાવાના એ આપણા માટે બહુ સારી વાત છે એકદમ ઈઝી છે આખો સમ જોઈ લો મેઇન ગુડવિલ ના ટોપિક જોજો સી જે રેશિયો ફાઇન્ડ કર્યો તેના સામે લઈ જાઉં છું કેમેરો ઉપર જો ઓકે માય ડિયર ફ્રેન્ડ્સ આ જે છે એ પર્ટિક્યુલરલી રિટાયરમેન્ટનો સમ નંબર 14 હતો હવે જે છે ડાયરેક્ટલી સમ નંબર 15 આપણે નથી કરવાનો એ કરાવીશ બટ જ્યારે આપણે ફિઝિકલ મળશું ત્યારે ડાયરેક્ટલી વી વિલ સ્ટાર્ટ સમ નંબર 20 ધેન 21 22 23 ઓકે એન્ડ 24 આટલા સમ આપણે જોવાના આઈ હોપ કે આટલો સમ એન્જોય કરી રહ્યો છે સ્ટે હોમ સ્ટે સેફ ઘરે રહો સુરક્ષિત રહો એકદમ સારી રીતે વર્ક કરો અકાઉન્ટ્સની અંદર કોઈ બી ડાઉટ આવે તો ડાયરેક્ટલી જે છે મને કોલ કરીને આપણે ડાઉટ સોલ્વ કરાવી દો ઓકે ત્યાં સુધી રેજાના નમસ્કાર થેન્ક યુ વેરી મચ પડે ગાંડિયા થતી તો પડે ગાંડિયા થેન્ક યુ